ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું કેલ્શિયમના ગુણોથી ભરપૂર એવી તલ અને ગોળની ચીકી એકદમ પરફેક્ટ માપથી, જેથી તમે પણ એકદમ સરળતાથી ઘરે બનાવી શકો. તલ અને ગોળની ચીકી બનાવવી એકદમ ઇઝી છે. જો અમુક બાબતોનું ધ્યાન રાખો તો તમારી ચીકી પણ એકદમ માર્કેટ જેવી જ ક્રિસ્પી બનશે. અને બન્યા પછી તમારે ચીકીને લાંબો સમય સુધી કઈ રીતે સાચવવી તેની બધી જ ટિપ્સ મેં વિડીયોમાં જણાવી છે. તો ચાલો બનાવીએ ચીકી. તો સૌપ્રથમ તલ અને ગોળની ચીકી બનાવવા માટે આપણે એકદમ પરફેક્ટ માપ લેવાનું છે. જેની માટે મેં 1 બાઉલ ભરીને તલ લીધા છે અને તેની સાથે મેં 1 બાઉલ ભરીને દેશી ગોળ લીધો છે. આ બંનેનું માપ આપણે એક સરખું રાખવાનું છે. હવે ગેસને ચાલુ કરી આ તલને આપણે શેકી લેવાના છે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તલને આ રીતે હલાવતા જઈશું અને તલને શેકી લઈશું. આ રીતે આપણે સતત હલાવતા જવાનું છે અને તલને શેકવાના છે. તલ ફૂટવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકીશું. તલમાંથી ફૂટવાનો અવાજ આવવા લાગે ત્યાં સુધી આપણે તલને શેકવાના છે. તો આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. 7 મિનિટની અંદર આપણા તલ એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે તેને આપણે બીજી પ્લેટની અંદર નીકાળી લઈશું, જેથી આપણા તલ એકદમ ઝડપથી ઠંડા થઈ જાય. હવે આપણે એક બટર પેપર લઈ લઈશું અને તેની ઉપર આપણે ઘી લગાવી દેવાનું છે. બધે જ આપણે સરસ એવું ઘી લગાવવાનું છે, જેથી આપણી ચીકી બિલકુલ પણ ચોટે નહીં. જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમારે જાડી પ્લાસ્ટિકની જે શીટ આવે છે તે લેવાની છે, અથવા તો દાળ ચોખાની જે જાડી થેલી આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે એક પેનની અંદર જે આપણે 1 બાઉલ ભરીને ગોળ લીધો હતો તે અંદર એડ કરી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ ગોળને આપણે સતત હલાવતા જઈશું અને ઓગાળી લેવાનો છે. હવે તેની સાથે મેં 1 ચમચી જેવું ઘી અંદર એડ કર્યું છે, જેથી આપણી ચીકી બન્યા પછી એકદમ શાઇની બનશે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ રીતે સતત હલાવતા જઈશું અને ગોળને ઓગાળી લેવાનો છે. ગેસની ફ્લેમ તમારે એકદમ હાઈ નથી રાખવાની, નહીંતર આપણો ગોળ તરત જ ડાર્ક થઈ જશે. તો આ રીતે આપણે હલાવતા જઈશું અને ગોળને ઓગાળવાનો છે. ફ્રેન્ડ્સ, તમારે ચીકી બનાવવા માટે જો બટર પેપર ના હોય તો પ્લાસ્ટિકની જે પતલી થેલી આવે છે તેનો પણ ઉપયોગ નથી કરવાનો. તમારે એકદમ જાડી પ્લાસ્ટિકની થેલી હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, તો તમારી ચીકી થેલી ઉપર પણ ચોંટી શકે છે. તો આ રીતે આપણે સતત હલાવતા જઈશું અને ગોળને એકદમ સરસ ઓગાળી લઈશું. તો આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે એકદમ ઠંડા પાણીની અંદર આપણે જે આ ગોળનો પાયો બનાવ્યો તેના 2-3 ડ્રોપ્સ અંદર નાખીશું અને થોડી વાર ઠંડુ કર્યા પછી આપણે તેને ચેક કરીશું. આ સ્ટેજ ઉપર તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. 1 મિનિટ ઠંડુ કર્યા પછી આપણે પાયાને ચેક કરી લઈશું. તો આ રીતે દબાવીએ અને જો હાથેથી તૂટી જતો હોય તો આપણો પાયો એકદમ પરફેક્ટ બન્યો કહેવાય. પરંતુ પાયો આપણો તૂટવાની જગ્યાએ આ રીતે ખેંચાય છે, મીન્સ કે હજુ પણ 2 થી 3 મિનિટ સુધી આપણે થવા દઈશું. 2 થી 3 મિનિટ પછી આપણા પાયાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો ફરીથી આપણે 2-3 ડ્રોપ્સ પાણીની અંદર એડ કરી અને ફરીથી ચેક કરીશું. હવે તેને આપણે ચેક કરી લઈશું. તો આ રીતે દબાવીએ અને ક્રિસ્ટલની જેમ કે ટોફીની જેમ તૂટી જતું હોય તો આપણો પાયો એકદમ પરફેક્ટ બન્યો છે. હવે ગેસ તરત જ આપણે બંધ કરી દઈશું. હવે જે આપણે તલ શેકીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું અને તરત જ આપણે મિક્સ કરી લેવાનું છે. આ પ્રોસેસ આપણે એકદમ ફટાફટ કરવાની છે, નહીંતર આપણો પાયો એકદમ વધારે પડતો કડક થઈ જશે. આ રીતે ફટાફટ મિક્સ કરી લઈશું આપણે.
હવે ગોળ અને તલ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે આપણા. તો હવે તેને બટર પેપર ઉપર લઈ લઈશું. હવે તેની ઉપર આપણે બીજું બટર પેપર લગાવવાનું છે અને બીજા બટર પેપરની અંદર પણ મેં ઘી લગાવ્યું છે, જેથી આપણું બટર પેપર ચીકીની ઉપર બિલકુલ પણ ચોંટે નહીં. હવે આ રીતે વેલણની મદદથી આપણે ચીકીને એકદમ પતલી વણી લેવાની છે અને આ પ્રોસેસ આપણે એકદમ ફટાફટ કરવાની છે, નહીંતર આપણી ચીકી ઠંડી થઈ જશે તો વણાશે બિલકુલ નહીં. તો આ રીતે આપણે ફટાફટ ચીકીને વણી લઈશું. તમારે જે રીતની ચીકી જાડી કે પાતળી રાખવાની હોય તે રીતની તમારે ચીકી વણવાની છે. તો આપણી ચીકી વણાઈ ગઈ છે. હવે એકદમ હળવેથી આપણે બટર પેપર નીકાળી દઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલી સરળતાથી આપણું બટર પેપર નીકળી જાય છે. હવે ચીકી આપણી એકદમ ગરમ હોય ત્યારે જ આપણે તેને કટ લગાવવાના છે. ચીકી ઠંડી થશે પછી આપણી ચીકી ઉપર કટ નહીં લાગે. તો ગરમ ગરમ ચીકી ઉપર આપણે કટ લગાવી દઈશું. એ જ રીતે આપણે ચીકી ઉપર ઊભા અને આડા કટ લગાવી દઈશું. તો મેં બધા જ કટ લગાવી અને રેડી કરી દીધી છે ચીકીને. હવે થોડી વાર તેને ઠંડી થવા દઈશું. થોડી વાર ઠંડી થયા પછી આપણી ચીકી એકદમ સરળતાથી નીકળી જાય છે. આ રીતે આપણે બટર પેપર હટાવી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી ચીકી કેટલી સરસ બની છે અને કેટલી સરસ શાઇન કરે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી આગળ પણ આપણે આટલી જ સરસ મજાની નવી નવી રેસીપી લાવવાના છીએ તમારી માટે. હવે આપણે ચીકીને આ રીતે અલગ કરી લઈશું. આ રીતે આપણે બધી જ ચીકીને તોડી અને અલગ કરી લેવાની છે. જો ફ્રેન્ડ્સ, આપણી ચીકી કેટલી સરસ બની છે. આ રીતે બધા જ પીસ આપણે અલગ કરી લઈશું. તો એ જ રીતે મેં બધા જ પીસ અલગ કરી લીધા છે. તો આપણી સરસ મજાની ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીકી બનીને રેડી છે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ આપણી ચીકી બની છે. લાગે છે ને એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય તેવી આપણી તલની ચીકી. તો તમે પણ મારી આ રીતથી ચીકી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, કેટલી ક્રિસ્પી આપણી તલની ચીકી બની છે. હવે આ ચીકીને આપણે લાંબો સમય સુધી સાચવવા માટે આ રીતનું કોઈ ફરસાણનું કન્ટેનર કે પછી એરટાઇટ કન્ટેનરની અંદર આ રીતે સૌપ્રથમ આપણે બટર પેપર લગાવી દેવાનું છે. હવે તેની ઉપર આપણે આ તલની ચીકીને મૂકી દઈશું. આ રીતે કરવાથી આપણી તલની ચીકી એકબીજાને ચીપકતી નથી અને લાંબો સમય સુધી ફ્રેશ રહે છે. તો તમે પણ આ ઉત્તરાયણ ઉપર તલની ચીકી ઘરે બનાવી અને ઉત્તરાયણની મજા કરજો. હેપી ઉત્તરાયણ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.